ઓકે, ચાલો હવે ડિફરન્શિએશન અથવા ડિફરન્શિએબિલિટી ની કાલ આપણે સ્ટાર્ટિંગ કરી હતી ટોપિક વિશે. તો હવે આજે ટોપિકમાં આપણે આગળ કન્ટિન્યુ કરીએ. કાલ આપણે આનો મિનિંગ સમજવાની ટ્રાય કરી હતી. આજ પણ આપણે એના મિનિંગ ઉપર થોડું ફોકસ કરશું, થોડો એવો કન્સેપ્ટ દ્વારા આનો મિનિંગ સમજવાની ટ્રાય કરશું કે આ વિકલન અથવા તમે જે ડિફરન્શિએશન બોલો છો, ઓકે, એ કેવા શું માંગે છે એ આપણે સમજવાનો ટ્રાય કરશું. ઓકે, અને પછી આપણે આના એક્ઝામ્પલ, જે સિમ્પલ એક્ઝામ્પલ છે એ સ્ટાર્ટ કરશું અને પછી આપણે કાલના લેક્ચર થી આપણે જે 17 કે 18 કે 19 માં કે ભાઈ જૂના યરના પેપરમાં અથવા કોઈ આપણે અગર સારી એવી રકમ હોય એ સોલ્વ કરવાની ટ્રાય કરશું અને પછીનો આપણે ડેરિવેટિવ ઉપર જશું. ડિફરન્શિએશન અને ડેરિવેટિવ બંનેનો મતલબ અલગ થાય છે. અલગ મીન્સ કે પ્રોસેસ અલગ નથી, પરંતુ બંનેનો મતલબ અલગ કહી શકાય. ઘણી વખત બધા બોલી નાખે કે ડિફરન્શિએશન કરો કે ડેરિવેટિવ, તો એક મતલબ સમજવાની વસ્તુ છે કે આ શું કહેવા માંગે છે. કે ડિફરન્શિએશન છે એ એક પ્રોસેસનું નામ છે, એ એક પ્રક્રિયા છે, અને એનો જે આન્સર આવે છે કે તમે જે મૂલ્ય મેળવો છો, જે પણ પ્રોસેસ કરતા હશો એ જે એનું મૂલ્ય મેળવો એને આપણે એનું ડેરિવેટિવ મેળવ્યું કહેવાય. ઓકે, એટલે એને શું કહેવાય આપણે કે ડેરિવેટિવ કર્યું અને આન્સર મેળવો કહેવાય. આખી જે પ્રોસેસ છે, તમે જે ઘટના છે અથવા જે કોઈ પણ તમે પ્રોસેસ ફોલો કરો છો, એ પ્રોસેસને ડિફરન્શિએશન કહેવાય છે. ઓકે, એટલે ડિફરન્શિએશન સમજો અને પછી આપણે એનું ડેરિવેટિવ નીકાળવાનું અથવા ડેરિવેટિવ કઈ રીતના મળે છે એ આપણે વાત કરશું. તો હવે ડિફરન્શિએશન શું છે? કાલ આપણે વાત કરી હતી કે ડિફરન્શિએશન એક શું છે, એક કોઈ પોઈન્ટ આગળનો, કોઈ પણ પોઈન્ટ આગળનો એક જ સ્પર્શક હોય, જો એક કરતા વધારે સ્પર્શક હોય તો એ શક્ય નથી. એ આપણે સામાન્ય એવું ભણી ગયા કે એક પોઈન્ટ આગળ એક કરતા વધારે સ્પર્શક નથી. જેમ કે કયા ચેપ્ટરમાં ભણ્યા છો તમે? સર્કલમાં ભણી ગયા છો. સર્કલ છે એ જે કોનિકલ સેક્શન છે તમારો, કે જેમાં પેરાબોલા હોય કે ઇલિપ્સ હોય, ત્યારે તમે જ્યારે ટેન્જેન્ટની વાત થતી હશે ત્યારે એક પોઈન્ટ આગળ એક જ સ્પર્શક મળે. જો એક પોઈન્ટ આગળ એક કરતા વધારે ટેન્જેન્ટ મળતા હોય એવું ક્યારે શક્ય નથી. એટલે આપણે ડિફરન્શિએશનની જ પ્રોસેસ કાલ સમજવાની ટ્રાય કરી હતી. અને કાલે આપણે ગ્રાફની વાત કરી હતી. સમજ, આ ગ્રાફ છે આપણો. તો આ કોઈ પોઈન્ટ x બરાબર શું છે? x બરાબર c પોઈન્ટ. આપણે સમજીએ ફરી વખત એકવાર 2 મિનિટનું રિવિઝન કરીને પછી આ બીજા મિનિંગમાં ડિફરન્શિએશનના ડેફિનેશન અલગ અલગ ઘણી બધી રીતના આપી શકાય. કારણ કે એપ્લિકેશન ઓફ ડેરિવેટિવ તમે જ્યારે ભણશો, આની પછીનું નેક્સ્ટ ચેપ્ટર છે તમારું, કે જે વિકલિતના ઉપયોગો તમે કહો છો, ત્યારે વિકલિતના ઉપયોગો, વિકલનનો ઉપયોગ ઘણી ઘણી જગ્યાએ થાય છે અલગ અલગ રીતના. તો એ અલગ અલગ મુજબ એની ડેફિનેશન અલગ અલગ હોય. બાકી અલગ અલગ કોન્સેપ્ટમાં એને વ્યાખ્યાયિત કરી શકાય છે ડિફરન્શિએશન. આ બધી વસ્તુ જેમ કે આપણે વિકલન બોલીએ અને સીધું ડાયરેક્ટ ચાલુ કરીએ કે x + nx - 1, આ બધી સિમ્પલ વસ્તુ બધાને ખ્યાલ હોય. ખાસ તો એનો મતલબ સમજવાની ટ્રાય કરો કે શું કહેવા માંગે છે. કન્સેપ્ટ જેટલો સારો ક્લિયર થશે એટલું તમને એ ટોપિક સમજવામાં મજા આવશે. બાકી તમે ડાયરેક્ટ આવું બધું ફોર્મ્યુલા લખીને, આ તો ફોર્મ્યુલા થઈ ગઈ. ફોર્મ્યુલા તો કોઈ પણ ને આપો, એ તમે જાતે યાદ રાખીને તમે એને ફોલો કરો તો આરામથી આવડી જશે. ઓકે, એ જ રીતના બાકીનું યુનિટ હોય આનાથી જે ઇન્ટિગ્રેશન છે, ઓકે, એ પણ આની બેઝ નથી. ખાસ ધ્યાન રાખજો કે આની કોઈ રિવર્સ પ્રોસેસ નથી. ઘણા આપણે એવું બોલીએ કે ભાઈ ડિફરન્શિએશન નું રિવર્સ કરો તો ઇન્ટિગ્રેશન, એ રિવર્સ કરો એ એક પ્રોસેસ જ છે, બાકી એનું રિવર્સ નથી. જે ઇન્ટિગ્રેશન છે એ અલગ જ વસ્તુ કહેવા માંગે છે. ઓકે, એ સંકલન જે તમે કહો છો એ આખી અલગ વસ્તુ છે. એમ વિકલન પણ ખાસ મતલબ સમજવાની ટ્રાય કરો કે શું કહેવા માંગે છે. તો આપણે કાલ વાત કરી હતી કે કોઈ એક વક્ર છે, સપોઝ એ કોઈ c પોઈન્ટ આગળ આપણે મારે એને વ્યાખ્યાયિત કરે છે. કોઈ c પોઈન્ટ આગળ એની વેલ્યુ શું હશે? તો અહીં આપણે પોઈન્ટ જોઈએ તો એ ફંક્શન છે y બરાબર ફંક્શન છે આપણું f of x. તો અહીં જે એના પોઈન્ટ શું થવાના છે? x કોઓર્ડિનેટ c અને y કોઓર્ડિનેટ મૂકશો એટલે કે શું આવશે? f of c. ઓકે, આજે આપણે થોડું એવું મોટું બનાવીને તમને ટ્રાય કરો. ઓકે, એની પછીનો એક્ઝેક્ટ બાજુનો પોઈન્ટ લેવશું. એક્ઝેક્ટ બાજુનો પોઈન્ટ કહી શકો છો x બરાબર c માં પ્લસ h. તો c પ્લસ h પોઈન્ટ લીધો તો f ઓફ એનો કોઓર્ડિનેટ શું થવાનો? c પ્લસ h and f ઓફ c પ્લસ h. અને અહીં બાજુ કોઈ કોઓર્ડિનેટ લેવું c માઈનસ h, તો અહીં કોઈ પોઈન્ટ શું થવાનો છે? f ઓફ અથવા એની અંદર બ્રેકેટ લખીએ, બ્રેકેટમાં c માઈનસ h અને f ઓફ c માઈનસ h. ઓકે, આ સપોઝ a પોઈન્ટ છે, આ સપોઝ p અને આ સપોઝ b પોઈન્ટ છે. ઓકે, તો હવે સપોઝ હું આનો સ્લોપ બનાવું, ap નો સ્લોપ. તો ap નો સ્લોપ શું થવાનો છે? ap નો સ્લોપ આપણે અહીં લખીએ તો સ્લોપ ઓફ ap. ઓકે, એને તમે જે કહેવાય ને જીવા પણ કહી શકો તમે. તો શું થશે આપણું? f of c minus h
minus f of c by c minus h minus c. તમને ખ્યાલ હશે સ્લોપની ફોર્મ્યુલા y2 minus y1 by x2 minus x1. તો અહીં c c કેન્સલ થઈ જાય તો શું આવશે ap is equal to f of c minus h f of c by minus h. સેમ એઝ pb ની વાત કરો તો f of c plus h minus f of c by c plus h minus c. ઓકે c c કેન્સલ આઉટ થઈ જશે તો શું આવશે f of c plus h minus f of c by h. c કેરેક્ટર શા માટે યુઝ કરો કઈ ઈ પોઈન્ટ પાસે આપણે ચેક કરીએ છીએ સ્લોપની. ઓકે તો હવે ધીમે ધીમે એક વસ્તુ ચાલો h ની વેલ્યુ તમે નાની લેતા જાઓ h ની વેલ્યુ સ્મોલર લેતા જાઓ છો કે h કેવો છે ટેન્ડિંગ ટુ 0 0 નથી લેવાનું 0 ની નજીક જઈએ એટલે કે આ વેલ્યુ કેવી થતી જાય નાની થતી જાય. તો જે આ મેં તમારી ap અને pb જે જીવા બનાવીશ ઈ પણ નાની બનતી જશે. ap અને pb નું માપ પણ કેવું થતું જશે નાનું. તો એ ધીમે ધીમે એની વેલ્યુ નાની લેતા જાઓ તો એક ટાઈમ એવો આવશે કે ap અને pb જ્યારે ઇક્વલ થઈ જશે ap અને pb જ્યારે જે અત્યારે જે પણ સાઈઝ આપી હોય ધીમે ધીમે નાની બનાવતો જ્યારે બંને ઇક્વલ થઈ જશે ત્યારે એક સિંગલ લાઈન બની જશે. અને એ સિંગલ લાઈન એ જે પોઈન્ટ છે તમારો જે p પોઈન્ટ આગળ જ્યાં x ની વેલ્યુ c હતી એ પોઈન્ટ આગળ એક આપણને શું આપે છે ટેન્જેન્ટ આપશે. શું આપશે આપણને એક ટેન્જેન્ટ આપશે એટલે કે એક પોઈન્ટ આગળ એક ટેન્જેન્ટ મળે. કોનો યુઝ કરે આ સ્લોપ નો ઉપયોગ કરે. પરંતુ જે સ્લોપ ની જે ફોર્મ્યુલા આવી જે આપણને કાલ આપણે ભણી ગયા એ જ વસ્તુ છે કે આ વસ્તુ ક્યારે કે h ટેન્ડિંગ ટુ 0 થાય ત્યારે આ જે બંને સ્લોપ હતા જે આપણે સ્લોપ બનાવ્યા ap અને pb એ સ્લોપ છે જેમ જેમ h ની વેલ્યુ નાની લેતા ગયા ત્યારે એક સિંગલ ટેન્જેન્ટમાં એટલે કે સ્લોપ ઓફ ધ ટેન્જેન્ટ સ્લોપ કન્વર્ટ કેમાં થઈ ગયું છે તમારું એક ટેન્જેન્ટ સિંગલ ટેન્જેન્ટમાં કન્વર્ટ થઈ જાય છે એક પોઈન્ટ આગળ અને એક ટેન્જેન્ટ મળે તો આપણે સાચી વાત છે એમ કહી શકીએ. ઓકે તો હવે h ટેન્ડિંગ ટુ 0 આમાં લગાડો તો લિમિટ h ટેન્ડિંગ ટુ 0 હોય તો f of c minus h minus f of c by minus h એન્ડ બીજું ઇક્વેશન શું થઈ જશે આપણું લિમિટ h tending to 0 f of c plus h minus f of c by h. તો આપણે કાલ જે ભણ્યા ઈ જ વસ્તુ આ થઈ ગઈ. આ પણ શું થઈ ગયું લેફ્ટ હેન્ડ ડેરિવેટિવ થઈ ગયું અને આ શું થઈ ગયું રાઈટ હેન્ડ ડેરિવેટિવ. એટલે કે જ્યારે તમે એમાં લક્ષનો ઉપયોગ કરો છો અને એ વસ્તુ તમે નજીક h tending to 0 લેતા જાઓ ત્યારે સિંગલ ટેન્જેન્ટમાં કન્વર્ટ થઈ જશે. એટલે કે ડિફરન્શિએશન શું કહેવા માંગે છે કે વિકલન જે છે એ એક પોઈન્ટ આગળનો શું આપે છે સ્લોપ ઓફ ધ ટેન્જેન્ટ આપે છે. ઓકે એક સ્પર્શક આપે છે. જો એક આપણે કહીએ કે LHD એટલે કે લેફ્ટ હેન્ડ ડેરિવેટિવ અને રાઈટ હેન્ડ ડેરિવેટિવ ઇક્વલ ના આવ્યા તો એ સિંગલ લાઈન નથી બનવાની એટલે કે એ ટેન્જેન્ટમાં કન્વર્ટ થતો નથી એમ કહી શકાય. ઓકે જો એ ડિફરન્શિયેબલ હશે તો એ એક પોઈન્ટ આગળ એક સ્પર્શક આપતો હશે એટલે કે કોઈ વક્ર આપેલું છે વક્રના કોઈ આપણે પોઈન્ટ લઈએ છીએ અને એ પોઈન્ટ આગળ આપણે ડિફરન્શિએશન લેફ્ટ હેન્ડ અને રાઈટ હેન્ડ ચેક કરીએ છીએ. જો સપોઝ એ આપણને એક શું આવી ગયું સિંગલ વેલ્યુ આપે છે તો એ પોઈન્ટ આગળ એ ફંક્શન કેવું છે ડિફરન્શિયેબલ છે એટલે કે એનું ડેરિવેટિવ એ પોઈન્ટ આગળ કેવું છે શક્ય છે આપણે એવું કહી શકીએ. આ રીતે એનો મીનિંગ આપણે ટેન્જેન્ટના ફોર્મમાં લીધો. હવે એનો એ મીનિંગ આપણે આજ નવા ફોર્મમાં લેવા ટ્રાય કરીએ. આજે આપણે નવી રીતના એક સમજવાનું બે વસ્તુ ખાસ સમજાવું કારણ કે બે વસ્તુ મારે આ વસ્તુ તો આમાં ઉપયોગ થશે પરંતુ આની પછીની જે વસ્તુ સમજાવું છે આજ એ તમારે એપ્લિકેશન ઓફ ડેરિવેટિવ જ્યારે તમે રેટ ઓફ ચેન્જ નામના ટોપિક જ્યારે ભણશો ત્યારે પણ તમારો એનો યુઝ થશે. ઓકે તો આ રીતના આ કન્સેપ્ટ સમજવાની ટ્રાય કરજો કે લેફ્ટ હેન્ડ અને રાઈટ હેન્ડ જ્યારે ડેરિવેટિવ સમાન થાય છે એટલે કે લેફ્ટ હેન્ડ અને રાઈટ હેન્ડ જે તમારો સ્લોપ અહીંયા તમે ફાઇન્ડ આઉટ કર્યો હતો જેના પર ત્રિજ્યા કે એ જે ફાઇન્ડ આઉટ કરી એ બંને ઇક્વલ ટુ થાય ત્યારે એ શું આપે છે ટેન્જેન્ટ આપે છે. એટલે જ કાલ આપણે વાક્ય 1 2 લખ્યા હતા એવું ફરી વાર વાત કરીએ ડિફરન્શિએશન ઓફ અ ફંક્શન is a slope of the tangent. હું કીધું slope of the tangent drawn at a point. જે પોઈન્ટ આગળ તમે દોરો છો ત્યાં અહીં શું આપે ડિફરન્શિએટ જે પોઈન્ટ આગળ ડિફરન્શિએશન ની ચર્ચા કરો ત્યાં અહીં શું આપે છે સ્લોપ ઓફ ધ ટેન્જેન્ટ આપે છે એટલે જે પોઈન્ટ આગળનો ટેન્જેન્ટ બનાવો છો એ શું ને આ વેલ્યુ આપે છે ડિફરન્શિએશન ની વેલ્યુ આપે છે. ઓકે આ રીતના તમે બંને રીતના ડેફિનેશન એને આપી શકો છો. ઓકે કાલ આપણે એવી પણ વાત કરી હતી કે જે ફંક્શન કન્ટિન્યુઅસ હશે એ ડિફરન્શિયલ હોય પણ ખરા અને નો પણ હોય કે મે ઓર મે not be differentiable. ઓકે જે ફંક્શન ડિફરન્શિયેબલ હશે એ 100% કેવું હશે કન્ટિન્યુઅસ હશે અને જે ફંક્શન કન્ટિન્યુઅસ જ નથી એ ક્યારેય ડિફરન્શિયેબલ હશે ને એટલે નોટ ડિફરન્શિયેબલ તમે કહી શકો છો. એટલે એ ત્રણ પોઈન્ટ ખાસ આઈએમપી હતા એનો યુઝ કરવાનો છે આપણે ઘણા બધા એક્ઝામ્પલમાં જે ડાયરેક્ટ વિચારવાનો પછી ચેક કરવા નહીં જવાનું. કોઈ ફંક્શન ધારો કે
કન્ટિન્યુઅસ જ નથી અને તમને એને ડિફરન્શિયેબલ ચેક કરવાનું કીધું તો તમારે ચેક કરવાની જરૂર નથી, કારણ કે જે ફંક્શન કન્ટિન્યુઅસ ન હોય એટલે કે ડિસકન્ટિન્યુઅસ હોય એ ક્યારેય ડિફરન્શિયેબલ હોવાનું નથી, કારણ કે એને લેફ્ટ એન્ડ રાઈટ હેન્ડ તો ઇક્વલ નથી તો ડિફરન્શિયેબલ તો હોવાનું નથી. એટલે ખાસ એ રીતના તમે સમજવાની ટ્રાય કરજો. ઓકે, તો હવે આપણે આ જ વસ્તુ અલગ રીતના સમજવાની થોડી ટ્રાય કરીએ. ઓકે, પછી આપણે કાલના લેક્ચર અને આજના લેક્ચરથી આપણે પછી આપણે એક્ઝામ્પલ એટલે કે એમસીક્યુ આપણે ચાલુ કરી દઈશું. ઓકે, સપોઝ હવે વિચારો કે કોઈ ફંક્શન છે, જો રેટ ઓફ ચેન્જ પહેલા આપણે એ લખી નાખીએ, રેટ ઓફ ચેન્જ એટલે કે આપણે કહીએ કે દર, આપણે કોઈનો દર મેળવે કે આ વસ્તુ એટલા દરમાં એટલું વેલ્યુ, ધારો કે કોઈ છે કોઈ ટાંકી, વિચારો કોઈ ટાંકી છે એમાંથી પાણી નીચે પડે છે તો એટલા સમયમાં ટાંકીમાંથી એટલું પાણી નીચે આવ્યું તો એટલા સમય પછી એ પાણી કેટલું હશે, અથવા ટાંકીમાં કેટલું પાણી હશે, અથવા કેટલું પાણી બહાર આવ્યું હશે, અથવા એટલું પાણી બહાર આવતા કેટલો સમય લાગશે. એવા ઘણા બધા ક્વેશ્ચન છે જે આપણે રેટ ઓફ ચેન્જ કહી શકીએ, અથવા પણ એવું પણ કહી શકીએ કે એટલી આપણે વાત કરીએ કે વસ્તીની વાત કરીએ તો એટલા સમયમાં એટલા, જેમ કે જૂના યરની વાત કરો કે આ સમયમાં એટલી સંખ્યા હતી, એટલે કે માનવ વસ્તી એટલી હતી. અત્યારના સાલમાં માનવ વસ્તી એટલી છે તો 2025માં કે 2030માં કેટલી હશે, તો એ બધી દરની વાત કરવાની. કેટલો બેક્ટેરિયા એટલા સમયમાં એટલો બધો વાયરસ ઉત્પન્ન કરે છે તો એટલા સમયમાં કઈ રીતે, જેમ કે અત્યારે આપણે હાલની લેટેસ્ટ વાત કરો તો કોરોનાની વાત કરો તમે, તો એ જે બધો અહેવાલ કાઢતા હોય કે આ ડબલિંગ બોલો છો કે એટલા ટાઈમમાં ડબલ થઈ જશે, અથવા એટલા ટાઈમ ગાળા પછી એની જે ફેલાવો છે એ ડાઉન થઈ જવાનો છે, અને એટલા સમય એટલે જે ઈ મુજબ લોકડાઉન જાહેર કર્યું હોય કે 2 મહિના તમે ઘરમાં રહ્યો તો તમારે કોરોના વાયરસની જે ઇફેક્ટ છે ડાઉન થઈ જવાની, સપોઝ એ રીતની અહેવાલ બહાર પડ્યો હોય તો એ અહેવાલ બહાર પડતો હોય તો એમાં જે ડિફરન્સિએશન એ બધાનો યુઝ થતો હોય, મેથ્સનો મોસ્ટ ઓફ યુઝ થતો હોય કે આ રીતના એનો રેટ ઓફ ચેન્જ ફાઇન્ડ આઉટ કરતા હોય અને જાહેર કરતા હોય કે એટલા ટાઈમમાં એટલો વાયરસ એટલા વિસ્તારમાં એટલી ઝડપથી ફેલાય છે તો બાકીના વિસ્તારમાં એટલી ફેલાવાની સંભાવના છે. ઓકે, તો એ બધી વસ્તુ રેટ ઓફ ચેન્જ છે, એ બધી વસ્તુ ડિફરન્સિએશનનો ઉપયોગ કરીને તમે સોલ્વ કરી શકો છો. ઘણા બધા એમાં બીજા બધા પણ ચેપ્ટરનો યુઝ થતો હોય, 100% થતો હોય. સ્લોપ છે, સ્લોપનો ઉપયોગ એ ઘણી બધી જગ્યાએ થતો હોય છે. તમે ધારો કે કોઈ સ્લોપની વાત કરો તો કોઈ તમે માર્કેટિંગની વાત કરો તો માર્કેટમાં તમારી જે આ તમે સ્ટોક અપ ડાઉન થાય છે તો એનો જે ગ્રાફ જે તમે દર્શાવે છે કે આ સેન્સેક્સ એટલું ઊંચું ગયું એટલું નીચું ગયું, એ સ્લોપ છે એ પણ મેથેમેટિકલ ઇક્વેશન જે છે એનો યુઝ કરીને સ્લોપ એ બધા બનતા હશે, જેના લીધે આપણે ગ્રાફ જોઈને કહી દઈએ કે ઓ આ સેન્સર એટલું ડાઉન વહી ગયું એટલું ઊંચું વહી ગયું, પણ એમાં મેથ્સનો યુઝ વધારે પડતો થતો હોય. ઓકે, એટલે કે આજ આપણે રેટ ઓફ ચેન્જ એ પણ એક શું છે, ડિફરન્સિએશન સમજાવે છે. જેમ કે હું તમને કહું કે કોઈ ફંક્શન છે, ધારો કે રેટ ઓફ ચેન્જ એટલે કે એમ કહેવા માંગે કે કોઈ ફંક્શન છે y બરાબર f of x, જો તમે એના x માં ચેન્જ કરો, જો તમે x ની વેલ્યુમાં ચેન્જ કરો તો એ ફંક્શનમાં પણ ચેન્જ આવવાનો છે. એ ફંક્શનમાં ચેન્જ કેટલો આવે છે એ દર માપવો હોય, યાદ રાખજો, એ દર માપવો હોય તો આપણે ડિફરન્સિએશનનો ઉપયોગ કરી શકાય. ઓકે, અને રેટ ઓફ ચેન્જ આપણે કહીશું રેટ ઓફ ચેન્જ of f of x with respect to x. Okay, rate of change of f of x with respect to x. x માં ચેન્જ લાવવાથી f of x જે ફંક્શન હશે આપણું એમાં કેટલો ચેન્જ થાય એ દર માપવો હોય, દર માપવો, યાદ રાખજો કે આપણે આવો શબ્દ વાપર્યો છે, એ દર માપવો હોય તો ડિફરન્સિએશનનો યુઝ થાય છે. ઓકે, કઈ રીતના તો આપણે સમજવાનું ટ્રાય કરીએ કે સપોઝ કોઈ ફંક્શન છે y બરાબર f of x. ઓકે, કોઈ ફંક્શન છે y બરાબર f of x, ધારો કે હું એના x માં ચેન્જીસ કરું છું. ઓકે, x માં ચેન્જીસ કરું છું જે આપણે સ્મોલ વડે એટલે કે del x, આપણે x ની જગ્યાએ શું લખી શકશું del x, એના x માં ચેન્જ કરું છું. ઓકે, તો x માં ચેન્જ કરું તો x del x, આ છે શું કહેવાય કે x ની સાપેક્ષે સ્મોલર ચેન્જ છે. તો સ્મોલર ચેન્જ એટલે બહુ જ નાનો ચેન્જ હોય, del નો મતલબ બહુ નાનો ચેન્જ માટે del યુઝ થતો હોય મોસ્ટ ઓફ. ઓકે, તો આ del ની સાઇન છે ખાસ યાદ રાખજો કે જે સ્મોલર વેલ્યુ જે ચેન્જ થતી હોય એની માટે ડિનોટ કરે છે. ઓકે, તો હવે સ્મોલર વેલ્યુમાં ચેન્જ તો તમને ખબર છે કે ફંક્શન જ્યારે f of y બરાબર f of x હતું તો x માં ચેન્જ થાય છે એટલે ફંક્શન ચેન્જ થતો હોય તો y ની વેલ્યુ પણ બદલાતી હશે. સપોઝ y બરાબર કઈ વેલ્યુ હોય પછી ચેન્જ કરો કોઈ x ની વેલ્યુ તો y આપો બદલાવાનું છે તો એ પણ શું ચેન્જ થાય છે y પ્લસ ડેલ્ટા y. આમાં સ્મોલર જેવો ચેન્જ થયો તો y માં પણ સ્મોલર જેવો ચેન્જ થવાનો છે. આમાં સ્મોલર આમાં હાયર બને તો એ તો પાછું બીજા ફંક્શન ઉપર ડિપેન્ડ હોય ગયું, કોઈ ડિક્રીઝિંગ ઇન્ક્રીઝિંગ અથવા
કોઈ એકની વેલ્યુ ડાઉન થાય તો એકની વેલ્યુ વધી જાય, એ ચર્ચા આપણે અત્યારે કરવાની જરૂર નથી. એટલે એક સિમ્પલ વસ્તુ કે x માં ચેન્જીસ થયો તો y માં પણ ચેન્જીસ થવાનો છે ને. તો અહીં આપણે y માં જે ચેન્જીસ થાય છે એ આપણે શું વડે ડિનોટ કર્યું, ડેલ્ટા y વડે. હવે તમે આને એક રેટ ઓફ ચેન્જ એટલે કે દરની સાપેક્ષે લખો કે છેલ્લે કેટલો તમારે વેલ્યુ આવી, દર કેટલો ચેન્જ તો x વત્તા ડેલ્ટા x નો. જે મૂળ કેટલું હતું f of x, તો સેમ એજ એટલું લખવું પડશે કે x જેને આપણે તમે 11th માં તમે શરૂઆતના જે ફિઝિક્સમાં ચેપ્ટર પર એમાં ત્રુટી વાત કરે તો ત્રુટીની જે ગણતરી કરતા ઈ પણ આ જ થયું ડેલ્ટા x બાય x. ઓકે, જે ચેન્જ છે ઈ તો ચેન્જ x માં કેટલા આવે, x વત્તા ડેલ્ટા x માઈનસ મૂળ વેલ્યુ કેટલી હતી તો x આવશે. ઓકે, તો આની વેલ્યુ શું આવશે બરાબર આપણે લખીએ તો શું આવશે અહીંયા f of x plus delta x minus f of x by x કેન્સલ delta x. તો હવે આને તમે જુઓ કે f of x plus delta x એની બરાબર શું લખી શકાય છે, y માં જે ચેન્જીસ છે એ લખી શકાય, y plus delta y લખી શકાય, અને f of x બરાબર શું લખી શકો તમે y લખી શકો છો. તો delta x નીચે સેમ એજ y કેન્સલ ઇઝ ઇક્વલ ટુ delta y by delta x. એટલે કે જે આ રેટ ઓફ ચેન્જ આ રીતના ડિનોટ થાય છે ડેલ્ટા ડેલ y બાય ડેલ્ટા ડેલ y બાય ડેલ x. એટલે કે x ની સાપેક્ષે ફંક્શન y બરાબર મૂળ ફંક્શન હતું એમાં જે ચેન્જ થાય છે એને આ રીતના દર્શાવાય છે. ઓકે, આ તમારે દર્શાવવાની રીત હતી કે રેટ ઓફ ચેન્જ જે y બરાબર f of x હતું એમાં x માં સ્મોલર વસ્તુનો ચેન્જ થાય છે તો એને આપણે x વત્તા ડેલ્ટા x લખીએ કે તો y માં પણ ચેન્જ થવાનો y વત્તા ડેલ્ટા y. હવે એનો આપણે રેટ ફાઇન્ડ આઉટ કરવો છે, એનો દર ફાઇન્ડ આઉટ કરવો છે. તો કઈ રીતના કરશું, જે અંતિમ વેલ્યુ આવી હોય માઈનસ જે મૂળ વેલ્યુ હોય અપોન જે અંતિમ x માં ચેન્જ કયો કર્યો તો x વત્તા ડેલ્ટા x અને મૂળ x કેટલો એટલે માઈનસ x મૂકી દો, બંને કેન્સલ અને x પ્લસ ડેલ્ટા x બરાબર શું હતું y આવું વેલ્યુ મૂકો y કેન્સલ કરો તો આ રીતના. તો રેટ ઓફ ચેન્જ છે જે આમ y માં ચેન્જ આવ્યો કોની સાપેક્ષે તો x ની સાપેક્ષે આપણે કહી શકીએ કે જે રેટ ઓફ ચેન્જ ઓફ y અથવા f of x with respect to x, x ની સાપેક્ષે y માં જે ચેન્જ આવે છે એ ફાઇન્ડ આઉટ કરવું હોય તો એને શું કહેવામાં આવે ડિફરન્શિએશન. ઓકે, આપણે ડિફરન્શિએશન કહેવાય છે. પરંતુ હવે એક વસ્તુ વિચાર કે આ ચેન્જ ધારો કે બહુ જ નાનો હોય, બહુ જ નાનો એટલે 0 નહીં, ટેન્ડિંગ ટુ. હવે આપણે આમાં લિમિટનો યુઝ કરીએ, જેમ આપણે કાલ ટેન્જેન્ટમાં લિમિટનો યુઝ કર્યો એટલે જ મેં તમને પહેલા કીધું હતું. ફર્સ્ટ મેં તમને લિમિટ સમજાવી હતી. લિમિટ મોસ્ટ આઈએમપી છે. જ્યારે કન્ટિન્યુટી અને ડિફરન્શિએબિલિટી તમારે સમજવું હોય તો લિમિટ તમને સારી એવી આવડવી જોઈએ નહીં, સારી એવી આવડવી જોઈએ. અને ફંક્શન તમને ખ્યાલ હોય કે ફંક્શન કયા કયા ફંક્શન હોય, જેથી તમને આ બધી વસ્તુ ક્લિયર સમજાય અને ઈઝી પડે. ખાસ તો એ ધ્યાન રાખવાનું. ઓકે, તો આમાં લિમિટનો યુઝ કરું કે જે આ x ની સાપેક્ષે ફેરફાર થાય છે. ઓકે, તો x માં હું બહુ જ નાનો એવો ફેરફાર કરું, બહુ જ નાનો એવો એટલે કે ડેલ્ટા x બરાબર 0 થી મૂકી દેતો. બહુ જ નાનો એટલે કે ડેલ્ટા x ટેન્ડિંગ ટુ શું જાઉં છું 0, કે ડેલ્ટા x ની વેલ્યુ બને એટલે કેવું છે 0 ની નજીક લઈ જાઉં છું, 0 લઈ જતો નથી. એટલે કે ડેલ્ટા x ટેન્ડિંગ ટુ 0 ની વાત કરું છું. તો ડેલ્ટા x ટેન્ડિંગ ટુ 0 હું આમાં લખું. હવે આની કઈ જરૂર નથી એટલે આપણે આ જવા દઈએ અથવા અહીં લખી નાખું લિમિટ ડેલ્ટા x અહીંયા વચ્ચે લખીએ જેથી ખ્યાલ આવે. ઓકે, લિમિટ ડેલ્ટા x ટેન્ડિંગ ટુ 0 del y by del x is equal to limit delta x tending to 0. જે ફંક્શન હતું ઈ તો ફંક્શન શું હતું તમારું, આ ફંક્શન હતું કે આ જે ચેન્જ છે ફંક્શનમાં જે આવતો ચેન્જ છે અંતિમ માઈનસ પ્રારંભિક, નીચે જે મૂળ વેલ્યુ હતી એ જે ચેન્જ છે જેને આપણે રેટ ઓફ ચેન્જ કરે છે કોનું છે, કોની સાપેક્ષે છે, x ની સાપેક્ષે છે. તો એ આપણે અહીં લખીએ f of x વત્તા ડેલ્ટા x માઈનસ f of x by ડેલ્ટા x. ઓકે, તો આ રીતના થઈ. ખાસ યાદ રાખજો ડેલ્ટા x ટેન્ડિંગ ટુ 0 છે. તો ઘણી બધી વખત હવે આને આપણે આ રીતના પણ દર્શાવીએ કે ઘણી બધી જગ્યાએ અલગ અલગ સિમ્બોલ હોય તો આ ડેલ્ટા y ટેન્ડિંગ ટુ ડેલ્ટા x જ્યારે 0 ની ખૂબ જ નજીક હોય ત્યારે આપણે એને dy by dx ચેન્જ કેવો હોય ખૂબ જ નાનો હોય. ઓકે, આ જે ડેલ્ટા x ચેન્જ છે એ ખૂબ જ નાનો હોય એટલે કે એ ખૂબ જ નાની વેલ્યુ સાથે એનો દર શું બદલાય છે. નાની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરો કે નાની વેલ્યુ માટે દર ફાઇન્ડ આઉટ કરો ત્યારે ખાસ ડિફરન્શિએશન. મોટા ગાળામાં ફેરફાર એક સિમ્પલ વસ્તુ કે એક ધારો કે કોઈ ટાંકો છે એમાંથી પાણી લીકેજ થાય છે તો હવે 10 લીટરનો ટાંકો છે, સપોઝ 10 લીટરનો ટાંકો છે તો 1 કલાકમાં ઈ 2 લીટર ખાલી થતી હોય તો બીજી 2 કલાકમાં કેટલી થવાની, તો એ બધી સિમ્પલ વસ્તુ છે. કારણ કે આ જે ફ્લો બહાર આવે છે એ બહુ મોટી વેલ્યુમાં આવે છે. આપણે સપોઝ વિચારો કે આ મૂળ વેલ્યુ હતી 10 લીટર
એમાં જે ચેન્જ થાય છે તો ચેન્જ કેટલો થાય છે 2 લીટર ઘટે છે 1 કલાકમાં 1 અવરમાં. ઓકે, તો આ જે ડેલ્ટા એક્સ નો મતલબ શું થાય? સ્મોલર વેલ્યુ થાય. તો આપણે 2 લીટર જેવો જે હાયર વેલ્યુ માટે હોય એ તો તમે આપોઆપ સોલ્વ કરી શકો છો, એની માટે ડિફરન્શિએશન ની જરૂર નથી. પરંતુ જે સ્મોલર વેલ્યુમાં ચેન્જ થતો હોય ત્યારે જે સાપેક્ષ દર માપવો હોય એની માટે ખાસ કોનો યુઝ થાય છે? ડિફરન્શિએશન નો યુઝ થાય છે. આ વસ્તુ ખાસ સમજી લો, જેથી એપ્લિકેશન ઓફ ડેરિવેટિવ નો ફર્સ્ટ ટોપિક છે તમારો, જે બધા જે આ રકમ બોલો છે એ ટાઈપની તમારે ચેન્જ આવશે કે આ બલૂન છે એટલામાં આવું થાય છે, એટલામાં આવો દર છે, અથવા આવું અલગ અલગ ઘણા બધા એક્ઝામ્પલ છે. એમાં આખી એક્સરસાઇઝ બહુ મોટી છે અને સારી એવી એક્સરસાઇઝ છે, અને એનો ખાસ એક MCQ જી મેઇનમાં પૂછાય છે. ઓકે, એટલે ખાસ તમારે આની રકમ સમજવાની એક્ઝામ્પલ બહુ ઈઝી હોય છે. એ જે ફર્સ્ટ જ્યારે ટોપિક આવશે ત્યારે તમારા ડિફરન્શિએશન નો યુઝ કરશો. એટલે એપ્લિકેશન ઓફ ડેરિવેટિવ બોલે તો એ ડિફરન્શિએશન ની ડેફિનેશન આ રીતના પણ આપી શકાય છે. ઓકે, તો એક ફાઇનલ થઈ ગયું કે આ નાના ચેન્જ માટે છે. તો એને ઘણી વખત આપણે નાનો ચેન્જ છે એટલે કે આપણે dy by dx પણ તમે લખી શકો છો. અને હું સ્મોલર વેલ્યુ માટે સપોઝ h ધારી લઉં, સ્મોલર વેલ્યુ આપણે મોસ્ટ ઓફ h યુઝ કરતા હોય, તો શું થઈ જવાનું છે? x વત્તા h માઇનસ f of x બાય શું થઈ જવાનું છે? h. શું થઈ જવાનું છે? બાય h. ઓકે, પછી આની વેલ્યુ તમે c કોઈ કોન્સ્ટન્ટ લો તો કાલની આપણી જે ફોર્મ્યુલા હતી એ ફોર્મ્યુલા બની જાય. તો આ રીતના તમે આની ફોર્મ્યુલા બનાવી શકો. પછી તો તમારે લેફ્ટ હેન્ડ ડેરિવેટિવ હોય અને રાઈટ હેન્ડ ડેરિવેટિવ હોય એ શુડ બી કેવા હોવા જોઈએ? ઇક્વલ હોવા જોઈએ, જેથી આપણને ડિફરન્શિયેબલ ફંક્શન છે એ ખ્યાલ આવી શકે. ઓકે, તો આ રીતના રેટ ઓફ ચેન્જ એટલે કે કોઈની સાપેક્ષે કોઈ વસ્તુનો દર માપવો હોય ત્યારે ડિફરન્શિએશન નો યુઝ થાય છે. ઓકે, આ જે આખી પ્રોસેસર છે, આ જે તમે કર્યા, આ જે સૂત્ર બનાવ્યા, જે આખી વચ્ચેની જેટલી પ્રોસેસ કરી, પ્રોસેસ જે આપણે એને કે શું કહીએ પ્રક્રિયા છે, એ પ્રક્રિયાને શું કહેવાય? ડિફરન્શિએશન કહેવાય. અને જે છેલ્લે તમે મૂળ જે વેલ્યુ આપો છો dy by dx કરીને જે તમે ચેન્જ આપો છો, જે ચેન્જ હોય કે એટલા મિનિટમાં આ છે કે એટલા સેકન્ડમાં આ છે, જે ચેન્જ આપો છો એ ચેન્જ છે એને શું કહેવાય છે? ઓકે, એને શું કહેવાય? ડેરિવેટિવ કહેવામાં આવે છે. ઓકે, ખાસ સમજો કે જે પ્રોસેસ છે એને શું કહેવામાં આવે છે? ડિફરન્શિએશન ની પ્રક્રિયા કહેવાય છે. અને જે છેલ્લે તમે આન્સર આપો છો એને શું કહેવામાં આવે? ડેરિવેટિવ ફાઇન્ડ આઉટ કહી શકાય છે. ઓકે, તો આ રીતના તમારે ડિફરન્શિએશન ની ડેફિનેશન આપવા અથવા તમને સમજાવવા ટ્રાય કરી. ઓકે, ઇન કેસ તમને આવું બહુ ધ્યાન ના હોય અથવા બહુ રસ ના હોય તો ડાયરેક્ટ તમે આની ફોર્મ્યુલા લેફ્ટ હેન્ડ રાઈટ હેન્ડ યાદ રાખો. કન્સેપ્ટ સમજાઈ જાય પછી કઈ આ બધી વસ્તુની જરૂર નથી. આ ખાસ તો કન્સેપ્ટ સમજાવવા માટે છે. બાકી પછી તમે જે ફોર્મ્યુલા હોય યાદ રાખી લો કે લેફ્ટ હેન્ડ ડેરિવેટિવ અને રાઈટ હેન્ડ ડેરિવેટિવ નો કઈ રીતે યુઝ કરવાનો, તો યુઝ કરતા આવડી જાય તો આરામથી આપણને આના MCQ સોલ્વ કરી શકશો. ઓકે, તો હવે આપણે આના MCQ ની વાત કરીએ કે આના MCQ શું કહેવા માંગે છે અને કઈ ટાઈપના હોય છે. ખાસ એક તમારે ખાસ ધ્યાન રાખવાનું કે જે ફંક્શન કન્ટિન્યુઅસ હોય ઈ may or may not be differentiable. ઓકે, જે ફંક્શન ડિફરન્શિયેબલ હશે એ ફંક્શન હંમેશા કેવું હશે? કન્ટિન્યુઅસ હશે. અને જે ફંક્શન નોટ કન્ટિન્યુઅસ એ ફંક્શન કેવું હશે? નોટ ડિફરન્શિયેબલ. ઓકે, આ ત્રણ પોઈન્ટ ખાસ કામ લાગશે આપણને જેટલા MCQ સોલ્વ કરશું ત્યારે વચ્ચે બહુ જ જરૂરિયાત પડશે. એટલે ખાસ આ ત્રણ વસ્તુ કે જે ફંક્શન કન્ટિન્યુઅસ હશે એ મે ઓર મે નોટ બી ડિફરન્શિયેબલ, કાં તો એ ડિફરન્શિયેબલ હોય પણ ખરા અને નો પણ હોય. એટલે કે જે ફંક્શન કન્ટિન્યુઅસ હશે ને એની ઉપર તમે ડાયરેક્ટ વિકલનીય પણ છે એવું કહી શકશો. નહીં, તમારે ચેક કરવા જવું પડશે. કાં તો એ હશે પણ જો લેફ્ટ એન્ડ રાઈટ ને સમાન આવે તો એ ડિફરન્શિયેબલ હશે પણ ખરા, અને જ્યાં ના હોય તો ડિફરન્શિયેબલ નથી. પરંતુ જે ફંક્શન ડિફરન્શિયેબલ છે અને તમને ધારો કે કોઈ એમ કે કોઈ ફંક્શન ડિફરન્શિયેબલ છે તેનો કન્ટિન્યુટી ચેક કરો, એવું બને ને. પણ ધારો કે એવું સિમ્પલ પૂછી નાખ્યું તો જે ફંક્શન ડિફરન્શિયેબલ છે એ હંમેશા 100% કેવું હશે? કન્ટિન્યુઅસ હશે જ તે. અને જે ફંક્શન કન્ટિન્યુઅસ જ નથી એ ડિફરન્શિયેબલ નથી, નોટ ડિફરન્શિયેબલ કે છે. કારણ કે લેફ્ટ હેન્ડ રાઈટ હેન્ડ ઇક્વલ નથી ત્યારે જે નોટ કન્ટિન્યુઅસ હશે. અને આમાં પણ ઈ જ આપણે ચેક કરવું છે કે લેફ્ટ હેન્ડ ડેરિવેટિવ અને રાઈટ હેન્ડ ડેરિવેટિવ should be equal. અને આમાં શું હોય? એક પોઈન્ટ આગળ ચેક કરવાનું હોય. આમાં એક પોઈન્ટ આગળ આપણને શું મળી જતો હોય? ટેન્જેન્ટ મળી જતો હોય. અથવા તમે જે વાત કરતા હોય જે તમે ટોપિકની વાત કરી, ટેન્જેન્ટની વાત હોય કે રેટ ઓફ ચેન્જ, અલગ અલગ વેલ્યુ માટે એપ્લિકેશન તો ઘણી બધી છે. આ તો એક સિમ્પલ એપ્લિકેશનમાં આપી. પછી આપણે ઘણા એપ્રોક્સિમેશન વેલ્યુ ફાઇન્ડ આઉટ કરી હોય કોઈ પણ જે તે ટાઈમમાં કોઈ વસ્તુ જ્યારે આધુનિક જમાનાનો ત્યારે
કેલ્ક્યુલસનો ઉપયોગ કરીને ઘણી બધી વસ્તુ બને. કોઈ પણ વસ્તુ છે, ધારો કે 33 છે અને 1/8 મૂળ કાઢી શકો છો, કોઈ પણ હોય, કોઈ પણ પોઈન્ટમાં હોય કે એવી વસ્તુની વાત થાય છે, તો એની 1/8 અત્યારે સાયન્ટિફિક કેલ્સી હોય કે મોબાઈલ હોય કે કેલ્સી હોય કે કોઈ પણ યુઝ કરીને તમે ફાઇન્ડ આઉટ કરી શકો છો લોગ ટેબલનો ઉપયોગ. પણ જ્યારે એ બધી વસ્તુ ના હોય તો ડિફરન્શિએશનનો યુઝ કરીને પણ તમે આ વેલ્યુ ફાઇન્ડ આઉટ કરતા હતા. તો એ કોઈ વેલ્યુની મેક્સિમમ મિનિમમ વેલ્યુ ફાઇન્ડ આઉટ કર્યો હોય કે આ ફંક્શન છે એ મેક્સિમમ બનશે કે મિનિમમ બનશે, તો એ પણ પોઈન્ટ મોસ્ટ આઈએમપી છે જે તમે આની પછીના ચેપ્ટરમાં બધું ભણશો. પરંતુ એ બધી વસ્તુ ક્યારે આવડશે? ડિફરન્શિએશન આવડતી હશે, જે ડિફરન્શિએશનની પ્રક્રિયા છે તમને આવડવી જોઈએ. એટલે કે એ બધી વસ્તુ ડિફરન્શિએશન નો ઉપયોગ થઈને બની છે એટલું ખાસ ધ્યાન રાખજો. એને એટલે જ એનું નામ શું છે? વિકલિતના ઉપયોગો. એ જ રીતના સંકલન પણ એક સારો એવો ટોપિક છે કેલ્ક્યુલસનો. કેલ્ક્યુલસના બધા ટોપિક થોડા ટ્વિસ્ટેડ હોય પરંતુ બહુ જ ભણવાની મજા આવે એવા કેલ્ક્યુલસના ટોપિક હોય. એકવાર સમજવાની ટ્રાય કરો. કેલ્ક્યુલસમાં ઘણા બધા છે, જેમ કે લિમિટ છે, ફંક્શન છે, કન્ટિન્યુટી છે, ડિફરન્શિએબિલિટી છે, પછી તમારું ડેરિવેટિવ છે, પછી નોર્મલ અને ટેન્જેન્ટ છે, એક પોઈન્ટ હોય, પછી છે તમારું ડિફરન્શિયલ ઇક્વેશન છે, ઇન્ટિગ્રેશન છે, ડિફાઇન, એમાં બે પાર્ટ છે, ડિફાઇન ને અનડિફાઇન વાળા છે, બાઉન્ડેડ ને અનબાઉન્ડેડ બોલો તો પણ ચાલે. પછી એપ્લિકેશન ઓફ ઇન્ટિગ્રેશન છે, ડિફરન્શિયલ ઇક્વેશન આવી ગયા, એરિયા છે, એરિયા પણ ખાસ કામનો. એ બધી વસ્તુ કેલ્ક્યુલસમાં ભણો તો બહુ જ મજા આવે. થોડું ટ્વિસ્ટેડ પૂછાય પરંતુ તમને આમ ભણવાની મજા આવે થોડું, કારણ કે યુનિક હોય બધા કરતા. તો એક ચેપ્ટર મારી નજરમાં મને પણ એક યુનિક ચેપ્ટર સારું એવું ગમે. આ બધા તો મારા ફેવરેટ ચેપ્ટર છે, પરંતુ એક પ્રોબેબિલિટી પણ બહુ સારું એવું ચેપ્ટર છે અને મજા આવે એવું ચેપ્ટર છે. એ પણ આપણે ભણશું, પરંતુ હજી એને થોડો એવો ટાઈમ છે. અત્યારે કેલ્ક્યુલસ ચાલે તો આપણે ટીબલ સ્ટેટિસ્ટિક્સના ચેપ્ટરમાં આપણે ગણી શકાય. કોનિકલ સેક્શન એ સારું, પેરાબોલા છે, પછી ઇલિપ્સ છે, એ બધા જે શેપ છે એ શેપ ભણવાની પણ તમને મજા આવશે એવા બધા ચેપ્ટર છે. ઓકે, તો હવે આપણે એક એમસીક્યુ ઉપર જઈએ કે એમસીક્યુ શું કહેવા માંગે છે, પછી આપણે નવી કઈક વાત કરીએ. ઓકે, ચાલો હવે એક રકમ હું લાવ્યો છું, આપણે એક રકમની વાત કરીએ શું કહેવા માંગે છે. ઓકે, ચાલો હવે આપણે છે ને એક એમસીક્યુ ભણી અને એમસીક્યુ શું કહેવા માંગે છે આપણે સમજવાની ટ્રાય કરીએ અને શું અલગ રીતના કરી આવે છે કે જોઈએ. સપોઝ f of x is equal to x e power minus 1 by x plus 1 by modulus of x, where x is not equal to 0 and x is equal to 0. કોઈ કોન્સ્ટન્ટ વેલ્યુ છે a. ઓકે, તો રકમ શું કહેવા માંગે છે? ધ વેલ્યુ ઓફ, ઓકે, આ બધી રકમો તમારી માટે લખીને જ આવ્યો છું. ધ વેલ્યુ ઓફ a, અથવા અહીં લખીએ આપણે તો જગ્યા મળશે આપણે. The value of a such that f of x is differentiable at x is equal to 0 is equal to, ઓપ્શન આપેલા છે તમને 1 b minus 1 c 0 and b none of these. ઓકે, તો આ રીતના જ્યારે ફંક્શન કોઈ આપે ત્યારે આપણે જે પ્રોસેસર છે ડિફરન્શિએશનની પ્રોસેસ જે આપણે લાંબી છે, લેફ્ટ હેન્ડ રાઈટ હેન્ડ, એનો યુઝ કરીને આપણે આનો આન્સર આપવાનો હોય. ધારો કે કોઈ ફંક્શન એક જ આપેલું છે, કોઈ તમને આ રીતનું કોઈ ફંક્શન નથી આપેલું કે x is not equal to 0 હોય ત્યારે શું થાય, x is equal to 0 હોય ત્યારે શું થાય, એવી રીતના અલગ અલગ ફંક્શનની વેલ્યુ ના આપેલી હોય તો તમે ડાયરેક્ટ એનું ડેરિવેટિવ કરી શકો છો. ખાસ યાદ રાખજો, એટલે કે ડિફરન્શિએશન પ્રોસેસનો યુઝ કરીને ડાયરેક્ટ તમે ડેરિવેટિવ ફાઇન્ડ આઉટ કરી શકો છો. ઓકે, તો અહીં આપેલું છે તમને કે જ્યારે x ની વેલ્યુ 0 નથી, 0 નથી એનો મતલબ x ટેન્ડિંગ ટુ 0 થાય. ઓકે, કે x ની વેલ્યુ 0 ની નજીક જાય છે, ત્યાં તમે માઈનસ બાજુથી વાત કરો, ત્યાં તમે પ્લસ બાજુથી. ઓકે, અને જ્યારે 0 હોય ત્યારે એની વેલ્યુ શું આપેલું છે? ધ વેલ્યુ ઓફ a such that the f of x is differentiable at x is equal to 0. એની એવી વેલ્યુ ફાઇન્ડ આઉટ કરો કે આ ગિવન ફંક્શન છે એ x બરાબર 0 આગળ કેવું હોય? ડિફરન્શિએબલ હોય, એટલે કે વિકલનીય છે એમ આપણે કહી શકાય. પણ એક વસ્તુ ધ્યાન રાખો, જેમ આપણે કન્ટિન્યુઅસ કે અને ડિસકન્ટિન્યુઅસ હતું એમાં એવું કે કયા પોઈન્ટ આગળ કન્ટિન્યુઅસ ફાઇન્ડ આઉટ કરો, કયા પોઈન્ટ આગળ ડિસકન્ટિન્યુઅસ ફાઇન્ડ આઉટ કરો. એવા આપણે એક્ઝામ્પલ જોયા. હવે એ જ વસ્તુ આપણે આમાં કેમાં જોવાની છે? ડિફરન્શિએબલમાં. મોસ્ટ ઓફ સેમ વસ્તુ આવશે, પરંતુ ડિફરન્શિએબલ ખાસ થોડું સમજવા જેવું અને ઓલા કરતા થોડું વધારે ડીપમાં ધ્યાન રાખવાની જરૂર પડશે. ઓકે, કન્ટિન્યુઅસમાં બહુ એટલો બધો પ્રોબ્લેમ નહીં આવશે. જેમ જેમ તમે આગળ ટોપિક શીખતા જાવ જૂના ટોપિક તમને ઈઝી લાગશે. જ્યારે લિમિટ ચાલુ કરી ત્યારે લોપિટાલ રૂલ હતો, પછી
ફંક્શનની માટે ફંક્શન આપેલું હોય અથવા આપણે જેને કહીએ ન્યૂટન લાઇબનીઝ ફોર્મ્યુલા હતી, ઘણી બધી એવી 3-4 ફોર્મ્યુલા આપણે યુઝ કરેલી. ઓકે, તો એ બધી પ્રોસેસ ત્યારે આપણને થોડી નવી લાગતી, પરંતુ પછી આપણે કન્ટિન્યુટી ભણ્યા ત્યારે આપણે માટે ઈઝી થઈ ગયું. જેમાં ડિફરન્શિયેબલ ભણશું ત્યારે આપણે માટે કન્ટિન્યુટી ઈઝી બનતી જશે. એમ આગળના ટોપિક જેમ ભણતા જાઓ એટલે કોઈ પ્રોબ્લેમ આવશે નહીં. હવે ડિફરન્શિયેબલ છે તો આપણે લેફ્ટ હેન્ડ ડેરિવેટિવ રાઈટ હેન્ડ ડેરિવેટિવ કેવું થવું જોઈએ? ઇક્વલ થવું જોઈએ. તો આપણે લેફ્ટ હેન્ડ ડેરિવેટિવ તો શું કરશું? લેફ્ટ હેન્ડ ડેરિવેટિવ શું છે? આપણે એને પોઈન્ટની વાત કરીએ. સપોઝ આપણે એક વખત સૂત્ર લખી દો, c માઈનસ હોય તો f ઓફ c માઈનસ h, f ઓફ c માઈનસ h માઈનસ f ઓફ x બાય માઈનસ h. કારણ કે આપણને ખબર છે c માઈનસ h માઈનસ c હતો એ બે કટ થઈ જાય, શું આવતું? માઈનસ. આ રીતની એની ડેફિનેશન છે. ઓકે, c માઈનસ h. તો હવે આ કોની વાત થઈ ગઈ? લેફ્ટ હેન્ડ ડેરિવેટિવ ની વાત છે. ખાસ ધ્યાન રાખો, જો કોઈ પોઈન્ટ અને x ટેન્ડિંગ ટુ c આપેલો છે ને a આપેલો તો અહીં હું લખવું પડે a માઈનસ h. સમજાય તમને? અહીં a માઈનસ h લખવું પડે. ધારો કે અહીં 5 આપેલો એટલે 5 માઈનસ h લખવું પડે. શું કહેવામાં? ધારો કે લિમિટ x ટેન્ડિંગ ટુ અહીં 5 હોય તો તમારે અહીં f ઓફ શું લખવું પડે? 5 માં જે પોઈન્ટ શું છે, કયા પોઈન્ટ આગળ ફાઇન્ડ આઉટ કરો? 5. તો 5 ની લેફ્ટ હેન્ડ તો 5 માઈનસ h, 5 ની રાઈટ હેન્ડ તો 5 પ્લસ h. ઓકે, તો આ રીતના તમારે જે પોઈન્ટ આપેલો એ તમે પોઈન્ટ ડાયરેક્ટ મૂકી શકો છો. હવે જોઈએ ફંક્શનની વેલ્યુ, અને આપણે આમ પર લખી શકીશું લિમિટ h ટેન્ડિંગ ટુ 0. હવે આપણે કેમાં કન્વર્ટ કરી નાખીએ? આપણે h ટેન્ડિંગ આમ તો h માં કન્વર્ટ કરી નાખીશું. તો આપણે અહીંયા અથવા પહેલા હું તમને 2 લખી દઉં એટલે c માઈનસ હોય તો હું આવશે f ઓફ x માઈનસ f ઓફ c બાય x માઈનસ c. હવે તમે આને h માં કન્વર્ટ કરો તો લિમિટ h ટેન્ડિંગ ટુ 0 f ઓફ શું આવશે? c માઈનસ h માઈનસ f ઓફ x બાય માઈનસ h. કારણ કે નીચે c માઈનસ h માઈનસ c બંને કેન્સલ આઉટ થઈ જશે એટલે શું આવશે? માઈનસ h. ઓકે, ચાલો આની વેલ્યુ મૂકીએ. લિમિટ h ટેન્ડિંગ ટુ 0. c તરીકે કયો કોન્સ્ટન્ટ? c તરીકે કયો પોઈન્ટ આપેલો? 0 આપેલો છે. ખાસ સમજો, c તરીકે વેલ્યુ શું આપેલી છે તમને? અહીં 0. કયા પોઈન્ટ આગળ ચેક કરવાનો છે? આપણે 0 પોઈન્ટ આગળ ચેક કરવાનો છે. તો આપણે x બરાબર ની વાત કરીએ તો 0 માઈનસ અહીં આપણે મૂકશું 0 માઈનસ h અને અહીં શું આવશે? 0. x ટેન્ડિંગ ટુ ક્યાં હતું ભાઈ? x ટેન્ડિંગ ટુ કયું હતું? અહીં x ટેન્ડિંગ ટુ c હતું. એ જ રીતના રકમમાં કયું કીધેલું છે તમને? x ટેન્ડિંગ ટુ શું આપેલું છે? 0 આપેલું છે. જો આ રીતના ના સમજાય તો તમે ડાયરેક્ટ 0 લખો. અહીં આપણે શું લખી નાખીએ? ડાયરેક્ટ 0. તો તમને એ વધારે ઈઝી પડશે. આ વસ્તુ તમારે અહીં તમે લખો કે આપણે જે પોઈન્ટ આગળ ચેક કરવાનો લિમિટ x ટેન્ડિંગ ટુ 0 માઈનસ f ઓફ x ઓકે માઈનસ f ઓફ c. c પોઈન્ટ તરીકે કયું ફંક્શન આપણને છે? x ટેન્ડિંગ ટુ 0 તો x માઈનસ c. ઓકે, x માઈનસ c. આ રીતના પણ તમે લખી શકો છો, પરંતુ મેં તમને અહીંયા સમજાવેલું છે. ઓકે, હવે શું કરવાનું? નીચે શું આવશે? માઈનસ h આવશે. માઈનસ h. ઓકે, આ વેલ્યુ તમારે આવી. અત્યારે હવે સમજી આપણે શું કરીએ જોઈએ. હાલ શું કર્યું? h ટેન્ડિંગ ટુ 0 c માઈનસ h. c છે જે વેલ્યુ કયા પોઈન્ટ આગળની વાત થાય છે? 0 આગળની વાત છે એટલે 0 માઈનસ h. તો શું આવ્યું વેલ્યુ ફંક્શનની? લિમિટ h ટેન્ડિંગ ટુ 0 f ઓફ માઈનસ h માઈનસ f ઓફ 0 બાય માઈનસ h. પહેલો એક્ઝામ્પલ છે એટલે હું આવું લખું છું. બાકી યાદ રાખજો આવી બધી વસ્તુ હું લખીશ નહીં, ડાયરેક્ટ ગણીશ એટલે ખાસ તમે સમજજો. ઓકે, તો LHD અહીં લખવું પડે. LHD શું આવશે? લિમિટ h ટેન્ડિંગ ટુ 0 શું આવ્યું? ફંક્શનમાં x આવે છે ત્યાં શું મૂકવાનું છે? માઈનસ h. હવે સમજો, હવે માઈનસ h. હવે તમને કીધું છે શું કે f ઓફ x એ ડિફરન્શિયેબલ છે કે નહીં? તો હવે એક વસ્તુ આપણે જોઈએ કે ડિફરન્શિયેબલ છે કે નહીં આપણે ચેક કરવાનું છે. તો ચાલો હવે પહેલા આપણે લેફ્ટ હેન્ડ ની વાત કરીએ છીએ તો અહીં શું આવશે? માઈનસ h. સમજો શું આવશે ત્યાં? માઈનસ h e ટુ ધી પાવર માઈનસ 1/h મોડ્યુલસ ઓફ માઈનસ h એ શું આપવાનું છે? પ્લસ h આપવાનું છે. એ શું આવશે? પ્લસ h આવશે. માઈનસ ઓકે શું આપેલું છે? માઈનસ શું વેલ્યુ છે? હવે શું વેલ્યુ છે ફંક્શનની? 0 વેલ્યુ છે. ઓકે, મારે આમાં મેં એવું આડોરું લખ્યું છે ને કે જે મને જ નથી ગમતું. એક જ મિનિટ આપણે છે ને એને સરખું લખી નાખીએ એટલે તમને કોઈ પ્રોબ્લેમ ન થાય. લેફ્ટ હેન્ડ ડેરિવેટિવ શું આવશે? લિમિટ h ટેન્ડિંગ ટુ 0 f ઓફ c માઈનસ h માઈનસ f ઓફ c બાય માઈનસ h is equal to limit h tending to 0 f of 0 minus h minus f of 0 by minus h.
માઇનસ h 0 માઇનસ h એટલે માઇનસ h થવાનું માઇનસ h અહીં મૂકો તો શું આવશે લિમિટ h ટેન્ડિંગ ટુ 0 માઇનસ h e ટુ ધી પાવર સમજો માઇનસ 1/h ઓકે અહીં શું છે x ની જગ્યાએ શું મૂકવાનું છે માઇનસ h એટલે માઇનસ 1/h અને મોડ્યુલસ માં જ્યારે તમે માઇનસ h એટલે મૂકશો ત્યારે પ્લસ થઈ જવાનું છે માઇનસ f ઓફ 0 f ઓફ 0 તો અહીં 0 મૂકશો તો 0 ઇન્ટુ સમથિંગ અહીં જે પણ ફંક્શન આવશે અહીં તમે વસ્તુ વિચારશો ને તો શું આવશે 1/0 એટલે ઇન્ફાઇનાઇટ બનશે તો e raised to minus infinite શું થાય 1 upon e raised to infinite તો 1 upon e raised to infinite એટલે 1 upon infinite એટલે શું આવશે 0 e raised to જ્યારે minus infinite આવે એટલે સમજી લો શું વેલ્યુ આપે છે 0 વેલ્યુ આપે છે ફરી વાર કહી દો e raised to વેલ્યુ માં બહુ સિમ્પલ વસ્તુ હોય e raised to કોઈ વસ્તુ છે minus infinite બને એટલે આપણે આમ લખી શકીએ 1 upon શું થઈ જાય infinite તો 1 upon infinite 1/1/0 એ શું આવશે 0 આવશે ઓકે એટલે e raised to minus infinite બને તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી તો હવે અહીં શું થશે 0 into 0 એટલે આ ફંક્શન કેવું આવશે 0 આવશે નીચે -h ઓકે -h કટ કારણ કે આપણે લક્ષનો ઉપયોગ કરો ને કે છેદ 0 થઈ જાય એટલે પહેલા આપણે લક્ષનો પણ નિયમ વાપરવો પડશે હવે અહીં ધ્યાન આપશું શું હશે e raised to -1/h plus 1/h એ શું થઈ ગયું 0 e raised to ની 0 પાવર એટલે વેલ્યુ શું આવી 1 એટલે કે આનું લેફ્ટ હેન્ડ ડેરિવેટિવ તમારું શું આપે છે લેફ્ટ હેન્ડ ડેરિવેટિવ શું આપે છે એની વેલ્યુ 1 આપે છે ઓકે આની વેલ્યુ શું આપે છે 1 એટલે કે આપણે અહીંયા લખી નાખશું કે લેફ્ટ હેન્ડ ડેરિવેટિવ ઇઝ ઇક્વલ ટુ શું આવ્યું લેફ્ટ હેન્ડ ડેરિવેટિવ f ડેશ ઓકે 0 h h તરીકે કયો પોઈન્ટ હતો આમાં 0 ની જ વાત કરી ઓકે તો 0 - 0 લખો તો પણ કોઈ પ્રોબ્લેમ નથી આવતો ઓકે તો f ડેશ લેફ્ટ હેન્ડ સાઈડ ની વાત કરો અથવા આપણે આમ લખીએ તો પણ કોઈ પ્રોબ્લેમ નથી 0 - 0 વાત કરો કે એક પોઈન્ટ 0 હતો c તરીકે અને h આપણે કયો છે ટેન્ડિંગ ટુ 0 આગળ જોયું ત્યારે આપણને વેલ્યુ શું આવી 1 હવે આપણે કઈ વેલ્યુ ફાઇન્ડ આઉટ કરવાની છે રાઈટ હેન્ડ ડેરિવેટિવ ફાઇન્ડ આઉટ કરવાની છે ચાલો RHB તો શું થશે લિમિટ h ટેન્ડિંગ ટુ 0 f of c plus h f of x ની જગ્યાએ c plus h minus f of x by h આવશે plus h આવશે આમાં હવે આમાં વેલ્યુ મૂકીએ લિમિટ h ટેન્ડિંગ ટુ 0 c ની વેલ્યુ 0 છે એટલે f of 0 h એટલે કે f of h minus f of 0 કારણ કે x ની વેલ્યુ કયા પોઈન્ટ આગળ ફાઇન્ડ આઉટ કરવાની છે આપણે ડિફરન્શિયેબલ 0 આગળ નીચે h લિમિટ h ટેન્ડિંગ ટુ 0 ખાસ અહીં ધ્યાન રાખજો હવે x ની જગ્યાએ h મૂકવાનું તો h e raised to minus 1/h plus 1/h into minus અહીં શું મૂકશું h ટેન્ડિંગ ટુ અહીં છે 0 તો 0 મૂકશું બધું 0 by h h કેન્સલ આઉટ હવે આમાં વેલ્યુ મૂકીએ કે લિમિટ h ટેન્ડિંગ ટુ 0 e raised to minus 2/h શું આવ્યું -2/h આઈ હોપ કે તમને નીચે બતાડો છે ઓકે -2/h તો અહીં વેલ્યુ મૂકીએ તો શું આવશે અહીં આપણે ફરી વખત લખી દો h ટેન્ડિંગ ટુ 0 e raised to -2/h તો e raised to -2/0 એટલે કે 1/e raised to infinite માઈનસ હતું અથવા x ને બદલી લખી દો e raised to -infinite તો 1 upon e raised to infinite એટલે શું વેલ્યુ આપશે 0 કારણ કે 1 upon infinite એટલે શું આપશે 0 આપશે એટલે કે લેફ્ટ હેન્ડ ડેરિવેટિવ 1 આવ્યું અને રાઈટ હેન્ડ ડેરિવેટિવ શું આવ્યું તમારે 0 એટલે કે આપણે એમ કહી શકીએ કે લેફ્ટ હેન્ડ ડેરિવેટિવ ઇઝ નોટ ઇક્વલ ટુ રાઈટ હેન્ડ ડેરિવેટિવ એટલે કે આ વસ્તુ શક્ય નથી આનું ડિફરન્શિયેબલ શક્ય નથી તો તમને માહિતી શું કે એની કઈ વેલ્યુ માટે ગિવન ફંક્શન છે કેવું છે ડિફરન્શિયેબલ તો એવી 1 આગળ કે -1 આગળ કે 0 આગળ કોઈ પણ વેલ્યુ આગળ આ ફંક્શન છે એ ડિફરન્શિયેબલ નથી એટલે કયો ઓપ્શન આવશે ડી એટલે આન્સર તમારો કયો થશે ડી આન્સર ઓકે આન્સર કયો થશે ડી આન્સર એટલે કે નન ઓફ ધીસ આમાંથી એક પણ એવી વેલ્યુ નથી કે જે ગિવન ફંક્શન છે એ કેવું થશે આપણું ડિફરન્શિયેબલ થશે કારણ કે આનો લેફ્ટ હેન્ડ ડેરિવેટિવ અને રાઈટ હેન્ડ ડેરિવેટિવ બંને કેવા આવવા જોઈએ ઇક્વલ આવવા જોઈએ તો એ એક પોઈન્ટ આગળ એક ટેન્જન્ટ આપે છે એવો એનો મતલબ કાઢી શકાય પરંતુ આ બંને ઇક્વલ નથી આપતા એટલે કે આપણે એના ટેન્જન્ટ વિશે માહિતી આપી શકતા નથી એટલે કે ગિવન ફંક્શન છે ડિફરન્શિયેબલ નથી સો સપોઝ તમે કન્ટિન્યુઅસ ચેક કર્યું હોત અને જો કન્ટિન્યુઅસ ફંક્શન આવ્યું હોત સપોઝ કન્ટિન્યુઅસ ફંક્શન આવ્યું હોત તો તમારે ડેરિવેટિવ તો ફરી વખત ચેક કરવું જ પડે અને જો એ કન્ટિન્યુઅસ ના આવ્યું હોત આ ગિવન ફંક્શન ધારો કે કન્ટિન્યુઅસ ન આવ્યું હોત એટલે કે ડિસકન્ટિન્યુઅસ આવ્યું તો તમારે ડેરિવેટિવ ચેક કરવાની જરૂર નથી તો તમારે શું હતું ડિફરન્શિયેબલ નથી એવું તમે કહી શકે ઓકે પરંતુ કન્ટિન્યુઅસ આવી ગયું મે બી તો તમારે પાછી પ્રોસેસ કરવી પડે એટલે આપણે ડાયરેક્ટ શું કર્યું છે ડિફરન્શિયેબલ ચેક કર્યું ઘણી વખત એવું પણ બનશે આપણે કે ઈઝી ફંક્શન હોય અને
એવા વિચિત્ર ફંક્શન હોય જેમ કે આપણે સિગ્નલ ફંક્શન છે, ગ્રેટેસ્ટ ઇન્ટીજર ફંક્શન છે, ત્યારે એવી બધી વાત કરતા હશું ત્યારે આપણે બની શકશે કે ભાઈ આરું કે આમાં કઈ વાત કરી, એટલે કે ત્યારે આપણે કન્ટિન્યુઅસ ચેક કરવું પડશે. આનો આન્સર ખાસ અહીં લખી દો, નીચે બતાવી નહીં તમને, એટલે આન્સર કયો આવશે? ડી. એટલે ગિવન ફંક્શન ડિફરન્શિએબલ નથી. ઓકે, ચાલો નવો એક્ઝામ્પલ જોઈએ તે શું કહેવા માંગે છે. સિમ્પલ એક્ઝામ્પલ આજ લઈશું. કાલથી હું તમારા ડાયરેક્ટ જે જૂના યરના પેપરમાં ક્વેશ્ચન પૂછાણા હોય એ આપણે સમજવાની ટ્રાય કરશું. ઓકે, ચાલો નવો એક્ઝામ્પલ જોઈએ શું કહેવા માંગે છે. નવો એક્ઝામ્પલ મેં લખ્યો છે કે હવે કઈ બુકમાં લખ્યો છે ખ્યાલ નથી, એક મિનિટ. ઓકે, if f of x ax નો વર્ગ plus 1 ax નો વર્ગ plus 1 where x less than equal to 1 અને x નો વર્ગ plus ax x નો વર્ગ plus ax plus b where x is greater than 1 is differentiable. Is differentiable at x is equal to 1. At x is equal to 1, then a is equal to 1, b is equal to 1, b option. A is equal to 1, b is equal to 0, c option. A is equal to 2, b is equal to 0, and d option. A is equal to 2 and b is equal to 1. बहुत ही सिंपल एमसीक्यू લીધેલો છે જે તમે આવી સ્ટેટ બોર્ડ ની પણ કોઈ પણ બુક માં હશે તો તમને આવું જોવા મળશે, પરંતુ આપણે સ્ટાર્ટિંગ કર્યું છે પોઈન્ટ નો એટલે આપણે આ એક બે એક્ઝામ્પલ જોઈએ છે. બાકી આપણે કાલથી થોડા હાર્ડ અને જે GIF ફંક્શન એવા બધા યુઝ થતા હોય એવા એક્ઝામ્પલ આપણે જોશું. ઓકે, ચાલો હવે ગિવન ફંક્શન છે ડિફરન્શિએબલ કહી દીધું તો ડિફરન્શિએબલ હશે એટલે 100% કેવું હશે? કન્ટિન્યુઅસ જ હોવાનું છે. તો આપણે પહેલા ગિવન ફંક્શન ડિફરન્શિએબલ છે તો ખાસ સમજો. જે આ ફંક્શન છે એ કેવું છે? ડિફરન્શિએબલ છે. તો ડિફરન્શિએબલ છે એટલે કે એનું વિકલન શક્ય છે. તો આપણે ડાયરેક્ટ વિકલન કરીશું 2ax + 1 where x less than equal to 1 હોય ત્યારે, અને આની વેલ્યુ શું આવશે? 2x સોરી આ 1 નું શું થઈ જાય? સોરી x ના સ્ક્વેર નું શું થાય? 2ax 1 નું શું થઈ ગયું? 0. હવે અહીં શું થાય? x ના સ્ક્વેર નું 2x + a અને b નું શું થઈ જાય? કોન્સ્ટન્ટ છે એટલે 0, જે તમને સામાન્ય ડેરિવેટિવ આવડે છે. ઓકે, તો હવે આપણે જોઈએ a અને b ની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરવી છે કે ફંક્શન છે ડિફરન્શિએબલ કહી દીધું છે અને લેફ્ટ હેન્ડ ડેરિવેટિવ ઇઝ ઇક્વલ ટુ કેવું હશે? રાઈટ હેન્ડ ડેરિવેટિવ. કયા પોઈન્ટ આગળ? વેલ્યુ કઈ છે? 1 આગળ. તો લેફ્ટ હેન્ડ ડેરિવેટિવ અને રાઈટ હેન્ડ ડેરિવેટિવ ઇક્વલ છે તો આમાં પોઈન્ટ મૂકી દઈએ. તો લેફ્ટ હેન્ડ ડેરિવેટિવ શું છે? 2ax ની જગ્યાએ 1 મૂકી દઈએ, અહીં પણ 1 મૂકી દઈએ તો 2 * 1 + a, તો 2a બરાબર 2 + a. તો 2a માંથી 1 એ જશે તો શું આવશે? a બરાબર 2. તો a બરાબર શું વેલ્યુ આવશે? આપણને 2, એટલે કે a ઓપ્શન અને b ઓપ્શન કટ થઈ જશે, ખાલી આપણે કયા ઓપ્શન છે? c અને d. હવે એનથી ને પણ સિમ્પલ વાત કરીએ કે ડિફરન્શિએબલ ફંક્શન છે એવું કહી દીધું છે તો એ ફંક્શન 100% કેવું હશે? કન્ટિન્યુઅસ હોવાનું. તો લેફ્ટ હેન્ડ લિમિટ ઇઝ ઇક્વલ ટુ શું હશે? રાઈટ હેન્ડ લિમિટ હશે, કારણ કે લિમિટ ની વાત કરીએ તો લેફ્ટ હેન્ડ લિમિટ અને રાઈટ હેન્ડ લિમિટ ઇક્વલ હોય તો એ કન્ટિન્યુઅસ ફંક્શન છે. પરંતુ અહીં ભલે કન્ટિન્યુઅસ ની વાત નથી કરી પરંતુ ડિફરન્શિએબલ કહી દીધું છે એટલે કેવું હશે? કન્ટિન્યુઅસ હશે, કારણ કે આપણને એક વેલ્યુ તો મળી ગઈ છે, બીજી વેલ્યુ માટે આપણે બીજું ઇક્વેશન તો બનવું જોઈએ. તો શું વેલ્યુ કન્ટિન્યુઅસ છે? તો લેફ્ટ હેન્ડ કન્ટિન્યુઅસ કીધું છે, યાદ રાખજો. એટલે કે એમાં ડેરિવેટિવ એટલે કે આ ફંક્શન ની હવે આપણે જરૂરિયાત નથી, એ ફંક્શન નો યુઝ કરીને આપણે એક ફાઇન્ડ આઉટ કરીને તો આ ફંક્શન માં મૂકો એક x ની વેલ્યુ 1 નો વર્ગ + 1 ઇઝ ઇક્વલ ટુ x નો વર્ગ એટલે x નો વર્ગ પ્લસ a * 1 + b. ઓકે, તમને બતાય છે ને a * કૌંસમાં 1 + 1 નો ઓકે બતાય છે. તો અહીં શું આવ્યું? a + 1 બરાબર 1 + a + b. a કેન્સલ, 1 1 કેન્સલ, તો b ઇઝ ઇક્વલ ટુ શું આવ્યું? 0. therefore a is equal to b and a is equal to and b is equal to 0. તો આન્સર તમારો કયો થયો? d. આન્સર કયો થયો તમારો? c ઓપ્શન થયો. ઓકે, કયો આન્સર આવશે? તમારો c નંબરનો આન્સર કરેક્ટ થશે. ઓકે, એટલે ખાસ આ રીતના તમને કહી દીધું હોય કે ડિફરન્શિએબલ છે તો ડાયરેક્ટ એનું ડેરિવેટિવ કરી નાખવાનું, અને આ તો એક પોલિનોમિયલ ફંક્શન હતું.
ઓકે, તો એ તો બહુ ડાયરેક્ટ સિમ્પલ હોય. ધારો કે કોઈ આમાં ઈ એક્સપોનેન્શિયલ ને એવા વિચિત્ર ફંક્શન આપેલા હોય તો આપણે તમારે લિમિટનો યુઝ કરીને, જે આપણે પેલી ફોર્મ્યુલા હતી કે લેફ્ટ હેન્ડ ડેરિવેટિવની ફોર્મ્યુલા x ટેન્ડિંગ ટુ c પ્લસ ને c માઇનસ, એનો યુઝ કરીને સોલ્વ કરવો પડે, જેમ કે આની પહેલાનું એક્ઝામ્પલ. પરંતુ આમાં તો એવું કોઈ જરૂરિયાત હતી નહીં, તમને ડાયરેક્ટ કહી દો. ઓલામાં ડિફરન્શિયેબલ ચેક કરવાનો હતો, ડિફરન્શિયેબિલિટી ચેક કરવાની હતી, અને આમાં ડિફરન્શિયેબલ છે એવું કહી દીધું અને કોઈ અનનોન ફાઇન્ડ આઉટ કરવાનો હતો. ઓકે, તો આ રીતના તમે એક્ઝામ્પલ સમજવાની ટ્રાય કરો તો આરામથી તમને આવડી જશે. ઓકે, તો કાલ આપણે આ જ વસ્તુમાં હવે આજનો આપણે જે 2 દિવસનો કન્સેપ્ટ અને જે સિમ્પલ વસ્તુ શીખવાની હતી એ આપણે કમ્પ્લીટ થઈ ગઈ. ઓકે, તો હવે આપણે સીધા એક્ઝામ્પલ ઉપર આપણે જશો અને સારા એવા એક્ઝામ્પલ આપણે હું કંઈક ગોતીશ તમારી માટે અને એમાંથી આપણને મળે એ રીતના આપણે સોલ્વ કરતા જશું. હું પણ કોઈ મારી જાતે કોઈ રકમ નથી હોતી, આ યાદ રાખજો. કોઈ આ વસ્તુ હોય નહીં, કોઈ પણ સારી એવી રેફરન્સ બુક હોય, એ રેફરન્સ બુકનો યુઝ કરીને અમે તમને એક્ઝામ્પલ સોલ્વ કરાવતો હોય. ઓકે, એ કોઈ ઘણી બધી અલગ અલગ રેફરન્સ બુક હોય કે જે હોય, તમને સારા એવા એક્ઝામ્પલ મળે એટલે તમે એ સોલ્વ કરવાનું ચાલુ કરી દેવાના. તમે જે રેફરન્સ બુક યુઝ કરતા હોય એને તમે સોલ્વ કરજો. ઓકે, તો સારું. હવે આ ટોપિક આજ સમજાવવાનો હોય તો વધારે સારું તમને. ઓકે, ના સમજાય તો એકવાર રિપીટ કરી જોજો, આરામથી તમને સમજાઈ જશે. એક ટેન્જેન્ટના કન્સેપ્ટમાં સમજાવવાની ટ્રાય કરીને રેટ ઓફ ચેન્જમાં, કે જે રેટ ઓફ ચેન્જ ઓફ ફંક્શન વિથ રિસ્પેક્ટ ટુ એક્સ, એક્સની સાપેક્ષે તમારી ફંક્શનની વેલ્યુ શું ચેન્જ થાય છે એનો દર માપવો હોય, જેનો આપણે સાપેક્ષ દર માપવો હોય, એ દર માપવાની માટે ડિફરન્શિએશનનો યુઝ થાય છે. ઓકે, તો આ રીતના પણ એને ડિફરન્શિએશનની પ્રક્રિયા છે એ સમજાઈ શકાય છે, અને જે આન્સર આપો છો તમે જે ડિફરન્શિએશનની પ્રોસેસનો યુઝ કરીને એને ડેરિવેટિવ કહેવાય. ઓકે, આ રીતનો આજનો આપણે લેક્ચર રાખશું. હવે કાલના લેક્ચરમાં આપણે પાછું નવા ટોપિક, નવા એક્ઝામ્પલ સાથે, સોરી ટોપિક તો નહીં બોલશું, નવા એક્ઝામ્પલ સાથે પાછા ભેગા થશું અને નવી નવી રીતના એક્ઝામ્પલ જોશું. ઓકે, ચાલો, થેન્ક યુ.